परम पूज्य महंत स्वामी महाराज ने निशामा विराट स्वयं सेवक सभा अहमदाबाद में प्रमुख स्वामी महाराज शताब्दी उत्सव सेवारत स्वयं सेवकों की विशिष्ट प्रेरणा सभा। आगामी 30 दिवस सुधी समग्र विश्व ने प्रमुख स्वामी महाराज ना वैश्विक कार्य अने मूल्यों ने प्रेरणा समग्र विश्व में ज्यांथी प्रसारित थवानी छे तेवा प्रमुख स्वामी नगर में संस्थाना करोड़रज्जु समान स्वयं सेवकों की विशिष्ट सभा नु आयोजन थयु हतु। शताब्दी महोत्सवना उद्घाटन समारोह ने मात्र 2 दिवस बाकी रह्या छे त्यारे स्वयं सेवकों आ विराट सभा ने संबोधीने संस्थाना वडा परम पूज्य महंत स्वामी महाराजे प्रत्यक्ष आशीर्वचन वर्षाव्या हता। सांजे 5 वागे आ सभानो आरंभ थयो हतो। आ सभा कार्यमां शिस्त शैली अने संप आ त्रणेय गुणों केरवीने स्वयं सेवकोए केवी रीते आदर्श सेवक बनवानुं छे तेनी विविध रोचक प्रेरणात्मक प्रस्तुतिओ द्वारा दृढ़ता करवामां आवी हती। पूज्य यज्ञप्रिय स्वामी पूज्य त्यागवल्लभ स्वामी अने BAPS संस्थाना आंतरराष्ट्रीय कन्विनर एवं पूज्य ईश्वरचरण स्वामीए परम पूज्य प्रमुख स्वामी महाराज अने परम पूज्य महंत स्वामी महाराजना जीवनमांथी केवी उत्तम रीते सेवा कार्य करवानुं छे तेनी समजण दृढ़ करावी हती। कार्यक्रमना अंतमां आ महोत्सवना प्रेरणामूर्ति अने जेमणे सतत मार्गदर्शन अने प्रेरणा वचनों द्वारा संतो स्वयंसेवकोने आ महोत्सवमां या होम करवानी हाकल करी એવા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પોતાના આશીર્વચનમાં જણાવ્યું હતું કે પ્રમુખ સ્વામીએ પોતાનું સમગ્ર જીવન અન્યોને કાજે સમર્પિત કરી દીધું। તેમનું ઋણ ક્યારેય ચૂકવી શકાય તેમ નથી। આ મહોત્સવ તેમનું યથાશક્તિ ઋણ ચૂકવવાનો અવસર છે। સ્વયંસેવકોની તનતોડ નિસ્વાર્થ સેવાને તેમણે હૃદયપૂર્વક વધાવી હતી। ઉલ્લેખનીય છે કે અહીં સેવારત હજારો સ્વયંસેવકોમાં કોઈ ઉદ્યોગપતિ છે તો કોઈ સરકારી પદાધિકારીઓ છે, કોઈ સામાજિક પ્રતિષ્ઠિત અગ્રણી છે તો કોઈક સામાન્ય આર્થિક પરિસ્થિતિ ધરાવે છે, કોઈક સ્વાસ્થ્યની મુશ્કેલીજનક પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા હતા તો કોઈક સામાજિક પ્રસંગોના આયોજનો વિચારી રહ્યા હતા, પરંતુ પોતાના પ્રાણપ્યારા ગુરુ હરિપ્રમુખ સ્વામી મહારાજના આ ઉત્સવમાં સ્વયંસેવકોએ ધંધા વ્યવસાય કોઈક સામાજિક પ્રસંગોમાં ઠેલીને તો કોઈક પોતાની નોકરીમાંથી રજા લઈને સેવામાં જોડાયા છે। અબાલ વૃદ્ધ સ્ત્રી પુરુષ સૌ કોઈ અહીં સાચા ભાવથી સમર્પિત થયા છે। સ્વયંસેવકોની અસંખ્ય પ્રેરણાદાયી ગાથાઓમાં એક દ્રષ્ટિ ગાંધીનગરના બેંક ઓફ બરોડામાં પૂર્વ ડેપ્યુટી રિજિયોનલ મેનેજર તરીકે અને ત્યારબાદ ડેપ્યુટી ચીફ એક્ઝિક્યુટિવ ઓફ BOB લંડન માટે ફરજ બજાવતા પુરુષોત્તમ ભાલિયા પ્લમ્બિંગ કામ કરનાર અને બાંધકામ સેવા માટે શતાબ્દીની સેવામાં શરૂઆતથી આવી ગયા। અમદાવાદના ભૂપતભાઈ કાટેલિયા તેમના મિસ્ત્રીકામના વ્યવસાયમાં દેશની પ્રતિષ્ઠિત ટેક્સટાઇલ કંપનીમાંથી આશરે 4 વર્ષ સુધી ચાલે તેટલા મોટા કોન્ટ્રાક્ટ છોડીને શતાબ્દી સેવામાં સમર્પિત થઈ ગયા। અમરેલીના પ્રિયાંક પટોડિયાએ BE બાયોમેડિકલ એન્જિનો અભ્યાસ GTUમાં પૂર્ણ કરીને ઇન્ટર્નશીપ પૂર્ણ કરી કેનેડા સેન્ટેચોલ કોલેજમાં માસ્ટર ડિગ્રીમાં બાયોમેડિકલ એન્જિનમાં પ્રવેશ લીધો હતો। બીજા આવી ગયા હતા અને ફી પણ ભરી દીધી હતી, પરંતુ તેઓ 6 મહિના સેવામાં આવી ગયા। અમદાવાદના કમલેશભાઈ પટેલે પોતાની ફ્લેટ સ્કીમ ગણેશ જિનેસિસના નવા જ બનાવેલા 168 ફ્લેટ હરિભક્તો અને સ્વયંસેવકોના ઉતારા માટે આપ્યા છે અને પોતે પાણી વિભાગમાં, બાંધકામ વિભાગમાં વગેરે સેવાઓમાં જોડાયા। મુંબઈના વિવેક વાલિયાએ CA જૂનમાં પ્રિલિમિનરી પરીક્ષા આપી અને 50 દિવસની સેવામાં જોડાયા। તેમની CA બીજી પરીક્ષામાં ડિસેમ્બરમાં આવવાની હોવાથી ઘરે જવાનું હતું, પરંતુ નગરમાં સેવાનો માહોલ જોઈને CA બીજી પરીક્ષાને છોડીને મહોત્સવની સેવા ચાલુ રાખી છે। પાલનપુરના જયંતિભાઈએ શતાબ્દી મહોત્સવમાં સેવા થઈ શકે તે માટે પોતાની પાસેના 10 જેટલા ઢોર ઢાંકર હતા તે વેચીને ફક્ત ખેતીનો વ્યવસાય રાખ્યો અને 120 દિવસની સેવામાં આવી ગયા। પ્રમુખ સ્વામી મહારાજનો તેઓ પોતાની વ્યસનમુક્તિ કરી જીવન ઉત્કર્ષ કરવા બદલ આભાર માની રહ્યા છે। સુરતના ધીરેનભાઈ પટેલ જેમની સુરતમાં એલ્યુમિનિયમની મોટી ફેક્ટરી છે, સાથે સાથે વાપી, નવસારી, અમદાવાદમાં પણ જેમની ફેક્ટરીમાં 500 વ્યક્તિઓ કાર્ય કરે છે અને 1000 કરોડનું ટર્નઓવર ધરાવે છે, તેમણે બાંધકામ વિભાગમાં તગારા ઉંચકવા, ઈંટો ઉપાડવી, સિમેન્ટ કમચી ભરવા વગેરે સેવાઓ કરી છે। અમેરિકામાં એડિસનમાં રહેતા કમલેશ ટિંબડિયાએ અમેરિકામાં નિર્ણાધીન અક્ષરધામમાં 8 મહિના સુધી સેવા બજાવી અને પોતાની ફાર્મસી સ્ટોરમાં નોકરી છોડીને શતાબ્દી મહોત્સવમાં 45 દિવસની સેવામાં જોડાયા છે અને તેમની સાથે અન્યોને પણ પ્રેરણા આપી અહીં સેવામાં બોલાવ્યા છે। શતાબ્દી મહોત્સવને સમગ્ર આયોજનમાં સંતો અને સ્વયંસેવકો દ્વારા દરેક વિભાગની સેવાનું ઊંડું આયોજન, શિસ્ત અને સેવા સમર્પણની ભાવનાઓ સૌને નતમસ્તક કરી દે તેવી છે। બ્યુરો રિપોર્ટ્સ, JDSTV। સ્વાકો આયુર્વેદિક ઓલ નેચરલ ઓલ હર્બલ નો ટોક્સિસ પ્રોડક્ટ ઘૂંટણના દુખાવા માટે સ્વાકો તેલ, ઘૂંટણના દુખાવા માટેનું શ્રેષ્ઠ આયુર્વેદિક સ્વાકો તેલ, આમળા માટેનું સ્વાકો તેલ લગાવવાથી ઝડપથી વાળમાં ફરક જોવા મળે છે,
સફેદ થતા અટકાવે છે, ખોડો થતો રોકે છે. સ્વાકો આયુર્વેદિક પેઇન રિલીફ સ્પ્રે. સ્વાકો આયુર્વેદિક પેઇન રિલીફ સ્પ્રે જે સાંધાનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, પેટનો દુખાવો, ખભાનો દુખાવો, સ્નાયુ તાણ, મચકોળ તથા સાઇટિકા જેવા દુખાવામાં રાહત આપે છે. સ્વાકો આયુર્વેદિક કુલ તેલ જે સ્વાકો આયુર્વેદિક કુલ તેલ જીભને ચમકીલા બનાવે છે. તેલની માલિશ કરવાથી ઠંડક પડે છે, ઊંઘ સારી આવે છે, માથા ઉપરની ચામડીને પોષણ આપે છે, માથાનું રોજિંદો માનસિક તાણ દૂર કરી આપે છે અને સ્ફૂર્તિ આપે છે. સ્વાકો કોલ્ડ રબ આયુર્વેદિક શરદી, કફ, ગળાની ખરાશ, બંધ નાક, સરદર્દ, શ્વાસ લેવામાં તકલીફ જેવા લક્ષણોમાં એકદમ અસરકારક છે. સ્વાકો પેઇન રિલીફ ઓઇન્ટમેન્ટ માથાનો દુખાવો, આધા શીશી, સાંધા કે ગાઉટના દુખાવામાં મદદ કરે છે. સ્નાયુના જકડાઈ જતા તથા મચકોડ બગે પીડા માટે તુરંત રાહત આપે છે. સ્વાકો ઇન્હેલર આયુર્વેદિક નાકનું બંધ થવું શ્વાસમાં રાહત અપાવે છે. સ્વાકો બદામ આયુર્વેદિક તેલ ઉપયોગ કરવાથી વાળ તૂટવાની સંભાવના ઓછી થાય છે, વાળની પુનઃવૃદ્ધિને પ્રોત્સાહન આપે છે, વાળને પાતળા થવામાં ઘટાડો કરે છે. સ્વાકો આયુર્વેદિક બોડી પાવડર ચામડી માટે ફાયદાકારક અને નેચરલ હર્બલ શરીર પર છાંટવાનો પાવડર છે. બેક્ટેરિયાના ઇન્ફેક્શનથી બચાવે છે. પાવડર છાંટવાથી ઠંડક અનુભવાય છે. સ્વાકો આયુર્વેદિક પ્રોડક્ટ આચાર્ય મેડિકલ LNP કંપનીની દરેક પ્રોડક્ટ નજીકના મેડિકલ સ્ટોર પર ઉપલબ્ધ છે.